नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। वेद डिजिटल एजुकेशन में हूँ कल्पेश भाई कोलड़िया तमाम विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आज आप धोरण 7 विषय गणित स्वाध्याय 2.3 अंदर दाखला नंबर एट के प्रश्न नंबर 2 अभ्यास करवानो छे। आ वीडियो नी अंदर आप प्रश्न 2 पेटा प्रश्न जे 7 आपेला छे एना विषय अभ्यास करीशू, एटले दाखला आप गणीशू। शुरू करिए, गुणाकार करो અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો જો શક્ય હોય તો। શક્ય હોય તો એટલા માટે લખ્યું છે કે છેદ ન ઉડતા હોય તો પરાણે આપણે ઉડાડવાના ન હોય, બરાબર। છેદ ઉડતા હોય તો આપણે એને અતિ સંક્ષિપ્ત રૂપ આપવું પડશે। અને એક બીજી વિશેષ સૂચના એ પણ ઉમેરી દઉં છું અને ઉમેરી પણ શકાય કે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવ્યા પછી તેને મિશ્ર સ્વરૂપમાં દર્શાવો, બરાબર। કારણ કે આમાં અમુક પ્રશ્ન જે છે એ મિશ્રમાં આપેલો છે, દાખલા તરીકે પહેલો જ પ્રશ્ન મિશ્ર છે, क्लियर। तो मिश्र बनतो हो तो आप मिश्र पण बनावीशू। शुरू करिए, पहला दाखला थी जोईए, 2/3 मिश्रमांथी अशुद्ध में लीए, 3 × 2 = 6 / 8/3, बराबर। अंशनो गुणाकार अंश साथ करिए एटले के 2 × 8 करिए, छेदनो गुणाकार छेद साथ एटले के 3 × 3 करिए। तो छेद उड़ता नहीं, कोई वांधो नहीं, 8 × 2 = 16 और 3 × 3 = 9 એટલે આનું મિશ્ર સ્વરૂપ છે મિત્રો બની શકે, બરાબર। 9 × 9 = 9 × 7 = 16 થશે, એટલે 1/7 / 9 આનો જવાબ આવશે। બીજું જોઈએ, સીધું અને સરળ છે, ડાયરેક્ટ આપણે ગુણાકાર કરી શકીએ છીએ આમ, શા માટે? તો કે એક પણ સ્વરૂપ મિશ્ર નથી આપેલું, એટલે આપણે સીધો આમ ગુણાકાર દર્શાવી શકીએ અંશનો અંશ સાથે અને છેદનો અછેદ સાથે। અને એની અંદર પણ એક તમે જોઈ શકો છો કે 7 × 7 છે એ શું થશે, ઉડી જશે મિત્રો, ક્લિયર। તો અંશમાં વધે છે 2 અને છેદમાં વધે છે 9, તો છેદ મોટો વધે છે એનો મતલબ કે શુદ્ધ છે, અને શુદ્ધ હોય એટલે આપણે એને મિશ્રમાં ફેરવી શકીએ નહીં, તો આને આપણે એઝ ઇટ ઇઝ આમનામ રહેવા દઈએ। ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, આ પણ ડાયરેક્ટ આપણે ગુણાકાર કરીએ, 3 × 6 કરીએ અને છેદમાં 8 × 4 કરીએ। હવે આના છેદ ઉડાડવાના છે, તો આના છેદ ઉડે છે મિત્રો, 6 છે તો કે 3 × 2 થશે, એવી રીતે 4 છે તો 2 × 2 થશે, એટલે 1 × 1 = 2 જશે, ક્લિયર। હવે બીજે ક્યાંય છેદ ઉડતા હોય એવું લાગતું નથી, તો આપણે આગળ એનું કેલ્ક્યુલેશન શરૂ કરીએ। તો અંશની અંદર જે સંખ્યા વધે છે 3 × 3, છેદમાં વધે છે 8 × 2, તો 3 × 3 = 9 અને 8 × 2 = 16। તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે છેદ છે એ મોટો છે અંશ કરતાં, એટલે આ શુદ્ધ સ્વરૂપ થયું, અને શુદ્ધ સ્વરૂપ છે એનું ક્યારેય મિશ્ર બનશે નહીં। આગળ જઈએ, 9 નો ગુણાકાર 3 સાથે કરીએ, 5 નો ગુણાકાર 5 સાથે, છેદ ક્યાંય ઉડતા દેખાય છે તો કે નથી દેખાતા, તો આપણે ગુણાકાર કરી નાખીએ, 9 × 3 = 27 / 5 × 5 = 25। અહીંયા છેદ નાનો છે અંશ કરતાં, એટલે અશુદ્ધ છે, અને અશુદ્ધ છે એટલે આપણે એનું મિશ્ર સ્વરૂપ બનાવી શકાય, 25 × 25 = 27 એટલે 1/2 / 25 મિત્રો, ક્લિયર। પછીનો પ્રશ્ન જોઈએ, 5મો દાખલો, 1/3 × 15/8, તો અંશનો ગુણાકાર અંશ સાથે કરીએ, 1 × 15 = 15 જ થશે, છેદમાં 3 × 8। હવે છેદ ઉડતા હોય એવું થોડુંક દેખાઈ રહ્યું છે મને, 15 છે અને 3 છે, એટલે 3 × 5 = 15 થશે, બરાબર। તો અંશમાં વધે છે 1 × 5 = 5, છેદમાં વધે છે ખાલી 8, તો છેદ મોટો આવી ગયો છે એટલે આનું મિશ્ર બનાવી શકાય નહીં, કારણ કે આ શુદ્ધ અપૂર્ણાંકમાં ગણતરી થાય છે। ત્યારબાદનો દાખલો, 11 × 3 = 2 × 10, લાગતું નથી કે છેદ ઉડતા હોય એવું, કારણ કે ઉપર જે સંખ્યા આપેલી છે બંને 11 અને 3 એ બંને અવિભાજ્ય છે, અને અવિભાજ્ય હોય તો પછી એના ભાગ પાડી શકાય નહીં, તો ગુણાકાર કરી દઈએ, 11 × 3 = 33, 2 × 10 = 20, અશુદ્ધ છે, મિશ્રમાં જઈએ, 20 × 20 = 20, 20 × 2 = 40, 33થી વધી ગયા, તો 20 × 20 = 20માં કેટલા નાખીએ તો 33 થાય, તો કે 13, એટલે 1/13/20। પછીનો પ્રશ્ન, 4 × 12 = 5 × 7,
तो अँ छेद में जे बे संख्या है ये अविभाज्य है एट अंश में भले अविभाज्य हो छता भाग पड़ से नहीं छेद उड़से नहीं। तो बार चौक अड़तालीस पांच सत्ता पैंतीस छेद नानो अशुद्ध अशुद्ध नु मिश्र थाय पैंतीस एकू पैंतीस पैंतीस में हूँ केटला नाखू तो अड़तालीस थशे तो पैंतीस में तेर उमेरी एटले केटला थशे अड़तालीस एटले एक पूर्णांक तेरना छेद में पैंतीस। तो खाली आनो आगळनो जे स्वाध्याय हतो ते अने आ स्वाध्यायना आ दाखला छे ते डिफरन्स एटलो छे के पहला आने बे पॉइंट बे स्वाध्याय जे हतो एमां एक अपूर्णांक आपेलो हतो अने एक एनी साथे कोई सिंगल संख्या आपेली हती अने अहींया तमने शुं कीधेलुं छे के अपूर्णांक साथे अपूर्णांक छे बराबर। तो अपूर्णांक साथे अपूर्णांक होय के अपूर्णांक पछी कोई एक सिंगल संख्या होय तो गुणाकारनी क्रिया आपणे जे रीते करीए छीए ते ज रीते थशे एटले एकदम केवुं छे सरळ छे मित्रों। थैंक यू विद्यार्थी मित्रों आना पछीनो जे प्रश्न छे ते आपणे नेक्स्ट विडियोनी अंदर जोईशुं।